जय जिनेन्द्र प्रेरणा प्रकाशन ट्रस्ट रजू करे छे शांत सुधारस व्याख्यान माला व्याख्यान 28मु छठी असुचि भावना व्याख्यान बीजू प्रवचनकार पूज्य मुनिराज श्री जिनचंद्र विजय जी महाराज बंधु त्रिपुटी प्रवचन स्थल त्रिशला नगर टीजी पेवेलियन महालक्ष्मी मुंबई 26 प्रवचन समय तारीख 14 अगस्त 1987 ने शुक्रवार बावै रे वपुरिद मति मलिनम् विनय विबोधाय मानस नलिनम् बावै रे वपुरिद मति मलिनम् पावन मनो चिन्ताय विभुमेकम् परम महोदय मुदित विवेकम् भावैरे वपुरीदमति मलिनम् विनय विबोधय मानस नलिनम् परम ज्ञानी महोपाध्याय विनय विजय जी महाराज शांत सुधारस नामना ग्रंथ में देह ने आत्मा भेद ज्ञान करवानी व्रात कर्या पछी देह जुदो छे अने देह नी अंदर वसनार जे चैतन्य तत्व छे ए चैतन्य जुदू छे ए बदने नो विवेक करीने जे देह नी अंदर हूंपणानी आपणे कल्पना करी छे जेने हूं मानीने अने मारू मानीने आपणे अनेक जातनी विषमताओ अने व्याकुळताओ जीवन में उभी करी छे ए देह पण केवो छे देहनु स्वरूप शू छे एने पण सारी रीते अने साची रीते समझी लेवानी वात छठी असुचि भावना में करी रह्या छे। आत्माना स्वरूपनो विचार कर्यो परंतु आत्मानो सौथी वधुमां वधु संबंध जे तत्वनी साथे आजे केळवायेलो छे ए देहना पण स्वरूपने जो समझी न लईए तो ए देहाध्यास के देह उपरनी आपणी आसक्ति ए आसक्ति टळी शके नहीं। आजे आपणा जीवननी अंदर आपणे वधु ने वधु पापो जो करता होईए तो ए आ अज्ञानना कारणे छे। देहने हूं मानी लेवानी भूले अने देहनो मात्र बाह्य दर्शन करवानी दृष्टिए आपणा जीवनमां अनेक पापोने मोकळो मार्ग करी आप्यो छे। आपणा देह उपरनुं पण मात्र बहारनुं दर्शन ए देहनी आसक्ति जन्मावे छे अने बीजी व्यक्तिनो पण ज्यारे मात्र आपणने देह देखाय छे त्यारे एना देहना कारणे देहनी बहारनी चमक दमक जोवाना कारणे मात्र देहनो बाह्य दर्शन करवाना कारणे ज आपणा चित्तमां आसक्ति अने वासनाओ जन्मे छे। जे बहारथी रूड़ो रूपाळो अने आकर्षणनुं केन्द्र देखातो एवो देह ए अंदरथी केवो छे ए खरेखर केटलो बधो विचित्र छे ए वात जो समझाई जाय अने ए दर्शन करता आवड़ी जाय तो कदाच केटलीक आसक्तिओ आपणी ओछी थई जाय विना रहेनी। अने एटला माटे असुचि भावनामां आ देहनुं दर्शन करवानी एक वात विनय विजयजी महाराज करे छे कि जे देहने तमे स्वच्छ सुंदर अने स्वस्थ बनावानो अने राखवानो प्रयत्न सतत करता रहो छो ए शरीरनो स्वभाव ज एवो छे कि तमे एने स्वस्थ राखवानो प्रयत्न करो पण ए अस्वस्थ बन्या विना रहेवानुं नहीं। तमे एने गमे एटलुं सुंदर बनावा माटेनी मेहनत करो परंतु थोड़ोक समय गयो नथी अने ए शरीरनो स्वभाव ज एवो छे कि एमांथी एवा अशुद्ध पदार्थो बहार निकळी रह्या छे के वळी पाछुं सुंदर पण शरीर असुंदर बन्या विना रहेवानुं नहीं। माटे एवा शरीरनी अंदर सुंदरतानी कल्पना स्वच्छतानी कल्पना अने व्यामोह ए मात्र अज्ञानी माणसो ज करी शके। ज्ञानी पुरुषो क्यारे पण आ देहनुं दर्शन करीने एमां आसक्त बनवानी भूल करे नहीं। ज्यां ऊपर छल्लुं दर्शन छे त्यां आसक्ति आव्या विना रहेशे नहीं। જ્યાં એનું ભીતરી દર્શન થઈ જશે ત્યારે અનાસક્તિ જાગ્યા વિના રહેશે નહીં, આસક્તિ શિથિલ બની ગયા વિના રહેશે નહીં। મલ્લી કુમારી જે તીર્થંકર નો આત્મા છે
પણ સ્ત્રી દેહે જન્મ લીધો છે અને અદભુત સૌંદર્ય અને ઉગળતું યૌવન જ્યારે એમને પ્રાપ્ત થયું છે ત્યારે ભર યુવાનીમાં આવેલી મલ્લી કુમારીને પરણાવવા માટે વિદેહાધિપતિ મિથિલાનો રાજા કુંભ એ કુંભ રાજાએ પ્રયત્નો શરૂ કર્યા છે. અનેક ઠેકાણે મલ્લી કુમારીના ચિત્રો મોકલવામાં આવે છે અને એ ચિત્ર જોઈ જોઈને કેટલા રાજકુમારો એની ઉપર મોહિત બન્યા છે. એમાં એક છ રાજ્યના રાજકુમારો મલ્લી કુમારીને પોતાની બનાવવાનો નિર્ણય કરીને એનું માંગુ લઈને અહીં આગળ આવી ચડે છે. પેલો કે છે કે મલ્લી કુમારીને હું જ પરણું, બીજો કે છે કે હું જ પરણું, ત્રીજો કે છે કે હું જ પરણું અને એમાંથી એક સંઘર્ષ ઉભો થઈ જાય છે. જ્યાં દેહનું આકર્ષણ છે ત્યાં સંઘર્ષ અને સમસ્યા આવ્યા વિના રહેવાની નથી. જ્યાં દેહનું વાસ્તવિક દર્શન છે ત્યાં જ સંઘર્ષો અને સમસ્યાઓ હલ થતી જવાની છે. આજે માત્ર દેહ દર્શને વ્યવહારિક જગતની અંદર પણ કેટલી સમસ્યાઓ ઉભી કરી દીધી છે. આજે તમે જો સમાજનું જીવન અનિશ્ચિત બન્યું છે અને એમાં સ્ત્રીઓના સ્ત્રી જીવનની સમસ્યાઓ દિવસે દિવસે વધુ ને વધુ ઘેરી બનતી જાય છે. કારણ કે આજનો સમાજ એ માત્ર બહારનું જ દર્શન કરવાનું શીખ્યો છે. આજના આપણા પસંદગીના ધોરણો સમૃદ્ધા બદલાઈ ગયા છે. જે સમાજની અંદર અને જે દેશની અંદર ગુણવત્તાનું માધ્યમ હતું ગુણદર્શનનું, ત્યાં આગળ આજે માત્ર વ્યક્તિની પસંદગીની પાછળના માધ્યમો બીજા જ કોઈક બનવા માંડ્યા. રૂપ અને રૂપિયાના આકર્ષણો વધી ગયા. અમુક વર્ગ એવો છે કે જે રૂપિયાના જ આકર્ષણથી દરેક વસ્તુને કે દરેક વ્યક્તિને કે દરેક પરિવારને મૂલવે છે કે ભાઈ આ ઠેકાણે આપણે આપણી દીકરી આપવી છે કે એની દીકરી લેવી છે. એ પૈસાદાર ઘર છે, એની સ્થિતિ કેવી છે, બિઝનેસ કેવા છે, બંગલો કેવો છે, સુખી જ માણસ છે ને, પૈસા સિવાય કંઈ જોવું નથી. તો આજનો યુવાન વર્ગ કદાચ એને પૈસાની દ્રષ્ટિ નહીં હોય રૂપિયાની, તો એ રૂપની પસંદગીની અંદર મોહાઈ ગયો છે કે દેખાવ કેવો છે, રૂપ કેવું છે, પર્સનાલિટી અને બ્યુટી છે કે નહીં, એ હોય તો બીજું બધું ચડાવી લેવા. આ રૂપ અને રૂપિયાના આકર્ષણોએ અને પસંદગીના કેળવાઈ ગયેલા આ માધ્યમોએ આજે ઘણી બધી વિષમતાઓ ઉભી કરી દીધી છે અને લગ્ન જીવન આજે સમસ્યારૂપ બનતું જાય છે. આજે ઘરની અંદર યુવાન દીકરીઓ હોય તો મા બાપોની ચિંતાઓ કેવી હોય છે એ તો જે અનુભવતા હોય એ જ જાણતા હશે. અને એમાં જ્યારે કેટલીક વાર જો પુણ્ય સીધું હોય અને સીધું પતી ગયું તો વાંધો નહીં, પણ જ્યારે એમાં મુશ્કેલીઓ ઉભી થાય છે ત્યારે અનેકને માટે સમસ્યા બની જાય છે. કન્યાઓની પસંદગી કરવા માટે યુવાનો આવતા રહે, આવીને નાપાસ કરતા રહે, નહીં હાઈટ બરોબર નથી, રૂપ બરોબર નથી. શું છે આજના આપણા પસંદગીના માધ્યમો? હાઈટ છે, વ્હાઈટ છે, કાં તો વ્હાઈટ નથી બ્લેક છે તો ન ચાલે, કાં વ્હાઈટ છે પણ હાઈટ બરોબર નથી મળતી, એક ઊંચો છે ને એક નીચું છે તો ન ચાલે. આ જ બધા માધ્યમોના કારણે એક વ્યક્તિએ આવીને નાપાસ કરી, બીજી વ્યક્તિએ નાપાસ કરી, ત્રીજી વ્યક્તિએ નાપાસ કરી, એની એક માનસિક અસરો એ છોકરીઓની ઉપર એવી પડતી હોય છે કે જેના કારણે વળી પાછું એનું જીવન એક વિષમતાની ભૂમિકા ઉપર પહોંચી જાય છે. અને લોકો વિચારતા નથી કે આજે એની દીકરી છે કાલે તમારી દીકરીની પણ એ સ્થિતિ થઈ શકે છે. કોઈકની જિંદગીઓ બરબાદ ન કરો, કોઈકની ખોટી વાતો કરીને એના જીવનની અંદર મુશ્કેલીઓ ઉભી ન કરો, પણ માત્ર બહારના દર્શનોએ ઉપર છલ્લી ગણતરીઓએ આજે આ બધી સમસ્યાઓ ઉભી કરી દીધી છે. મલ્લી કુમારીને અમારે જ પરણવી છે, આ આગ્રહ છ રાજકુમારોની વચ્ચે એક સંઘર્ષ ઉભો કરી દીધો અને એ સંઘર્ષ એવી પરાકાષ્ઠાએ પહોંચ્યો કે લડાઈ સુધી આવી ગયા. આવો લડાઈ લઈ લઈશું, કેમ લઈ જાય કોઈ મલ્લી કુમારીને, હું જ લઈ જઈશ, હું નહીં કોઈને લેવા દઉં. અને લડાઈનો મામલો જયારે ઉભો થઈ ગયો ત્યારે એ મલ્લી કુમારીએ વિચાર્યું કે હવે આ લોકોને સમજાવવા માટે કંઈક જુદો જુદો જ માર્ગ અખત્યાર કરવો પડશે. સૌને કહે છે કે થંભી જાઓ, મલ્લી કુમારી એ તમને તમારી પસંદગી કરશે છ માંથી, પણ એને માટે થોડાક દિવસ તમારે રાહ જોવી પડશે. એક દિવસ નક્કી કરવામાં આવ્યું. એ દિવસે નગરની બહારના ઉદ્યાનમાં રાજાનો જે બગીચો હતો એ રાજાના બગીચામાં ઉદ્યાનની અંદર મલ્લી કુમારી આવશે અને એ ઉદ્યાનના છ ગેટ બનાવવામાં આવ્યા. દરેકને અલગ અલગ રસ્તો આપી દેવામાં આવ્યો કે દરેકે પોતપોતાના ગેટમાંથી આવવાનું
અને છે છ રાજકુમારો આવે અને તે વખતે નિર્ણય થશે કે મલ્લિકુમારી કોને પરણે છે. યુદ્ધ કરવાથી આનો કોઈ નિર્ણય નહીં થાય. મલ્લિકુમારી પોતે સ્વયં વરમાળા પહેરાવશે કોઈકના પણ કંઠમાં. દિવસ નિશ્ચિત થઈ ગયો. આ દરમિયાનમાં મલ્લિકુમારીએ પોતાનું જ હુબહુ એક પૂતળું તૈયાર કરાવ્યું. અદ્ભુત. કોઈ પણ ભળભળો માણસ એકવાર થાપ ખાઈ જાય કે આ સાચે સાચ જીવંત વ્યક્તિ છે કે એનું કોઈક સ્ટેચ્યુ છે, પૂતળું છે, એવી થાપ ખાઈ જાય એવું સારામાં સારા કલાકારોને રોકીને હુબહુ એક પૂતળું બનાવ્યું, પોલું અંદરથી આખું અને ફોલ્ડિંગ ઉપર ઢાંકણું આખું આમ ઢાંકી દેવાનું. અને આ મલ્લિકુમારીએ રોજ રસોડામાંથી ખાઈ પીને જે વધેલો હોય એઠવાડ, એ એઠવાડ પેલા પૂતળામાં નાખવાનું શરૂ કરાવી દીધો. રોજ થોડો થોડો એઠવાડ એમાં પડતો જાય. રોજ થોડા દાળ ભાત પડે, થોડું શાક પડે, થોડું કંઈ ખાવાને બીજા પદાર્થો પડે, પાણી પડે, એમ રોજ પડતો જાય, પડતો જાય, પડતો જાય. ને દિવસો ઉપર દિવસો વીતી ગયા, દિવસો પસાર થઈ ગયા છે. નિશ્ચિત સમય આવી ગયો છે. પેલું પૂતળું બરોબર ઉદ્યાનની અંદર વચ્ચો વચ્ચે રાખવામાં આવ્યું છે, જ્યાં છ બાજુથી રાજકુમારો આવવાના છે અને મલ્લિકુમારીને જોવાના છે. નિશ્ચિત સમય મલ્લિકુમારી યોગ્ય ઠેકાણે આવીને ગોઠવાઈ જાય છે. પૂતળું વચ્ચે મૂકવામાં આવ્યું છે, કોઈને ખબર નથી કે આ પૂતળું છે. અને એક પછી એક રાજકુમારો આવવા માંડ્યા. છ છ રાજકુમારો આવી ગયા છે. સૌ કોઈ આમ જોઈ રહ્યા છે કે આ હા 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 શું રૂપ છે. અને એટલામાં પહેલેથી ગોઠવણ કરી રાખી હતી એ મુજબ તરત જ થોડીક વારમાં પાછળથી ફોલ્ડિંગ હતું પૂતળું, એક ઢાંકણું એનું ખુલે છે. દિવસોનો ભેગો થયેલો અથવા એવો ગંધળી ઉઠ્યો હતો. જ્યાં ઢાંકણું ખુલ્યું એટલે એની બદબો, એની દુર્ગંધ ચારે બાજુ ફેલાવા માંડી, ફેલાતી જાય છે. અને બધા રાજકુમારોએ નાક ઉપર રૂમાલ દઈ દીધો. આહા, ભયંકર દુર્ગંધ ક્યાંથી આવે છે? આ દુર્ગંધ ક્યાંથી આવે છે? સૌ જયારે આમ જુએ છે ત્યારે માથું બધાનું ફરી ગયું છે. મલ્લિકુમારી સાક્ષાત ત્યાં આગળ હાજર થાય છે અને એ કહે છે, શું થયું? કેમ નાક ઉપર રૂમાલ દઈ દીધો? અરે કે ભયંકર દુર્ગંધ આવે છે. તમે તો આ રૂપમાં મોહિત થયા હતા ને? તમારે તો ઉપરનું જોઈએ છે કે અંદરનું જોયું છે? અંદર ગમે એવી દુર્ગંધ હોય તમે શું કામ? કેટલું સરસ મજાનું આ દૃશ્ય છે, સમજી રાખો. જેને માટે તમે લડાઈ કરવા માટે તૈયાર થયા છો, એકબીજાની સામે યુદ્ધના મોરચા માંડીને બેઠા છો, જે વ્યક્તિને માટે જેની ઉપર મોહિત થઈને, એ આ કાયાનું પણ આ જ રૂપ છે, બીજું કંઈ જ નથી. જે આ લાલ ગુલાબી કાયા આજે તમને બહારથી દેખાય છે, એની અંદર રોજ એ જ વસ્તુ પડે છે જે વસ્તુ આ પૂતળાની અંદર નાખવામાં આવી છે. પણ દિવસોનો અંદરનો સંગ્રહ છેવટે આ પરિણામ આપે છે. એની દુર્ગંધ આજે તમારાથી સહન નથી થતી, તમને ખબર છે કે જેની ઉપર તમે મોહિત થયા છો, એને પણ એનું પણ જો કોઈ ઢાંકણું ખોલી નાખવામાં આવે અને એનું અંદરનું સ્વરૂપ પ્રગટ કરવામાં આવે તો આના કરતા પણ ભયંકર ગંદી ચીજો અને દુર્ગંધ મારતી વસ્તુઓ એમાંથી નીકળે એમ છે. કોની ઉપર મોહિત થયા છો? માત્ર આ બહારની ચામડી ઉપર? વિચાર તો કરો, તમે શું કરવા બેઠા છો? અને ત્યાં આગળ મલ્લિકુમારીએ શરીરની અશુચિમયતાનું જે વર્ણન કર્યું છે, ઇતિહાસ એમ કહે છે કે છ છ રાજકુમારો ત્યાં આગળ વિચારમાં પડી જાય છે, વૈરાગ્ય જાગૃત થઈ જાય છે અને છ રાજકુમારો પણ છેવટે સંસારનો ત્યાગ કરીને સાધક જીવનનો સ્વીકાર કરી લેતા હોય છે. વસ્તુનું માત્ર બાહ્ય દર્શન એ વંટોળ જન્માવશે, જે એનું આંતરદર્શન કરતા આવડી જશે કે જે શરીરને હું સુંદર બનાવવાનો અને સ્વચ્છ રાખવાનો પ્રયત્ન કરું છું અને માત્ર દેહનું દર્શન કરીને જેમાં આસક્તિની અંદર હું ખેંચાયો છું, એ શરીર અંદરથી કેટલું બધું વિચિત્ર છે. આ શરીર કેવું? ગઈકાલે આપણે થોડીક ઉપમાઓ વિનય વિજયજી મહારાજની વિચારી હતી. જેમ દુર્જન એની દુર્જનતા ન છોડે, ગમે એટલો સજ્જનોએ ઉપકાર કર્યો હોય પણ દુર્જન એની દુર્જનતા છોડે ખરો? દુર્જનનો સ્વભાવ જ છે જેમ દુર્જનતા દેખાડવી એમ, એમ આ શરીરનો સ્વભાવ જ છે ગમે તેવા શુદ્ધ પદાર્થોને પણ અશુદ્ધ બનાવવા. તે દુર્જન માણસને તમે ગમે એટલા ઉપકાર કરો, એ કોઈ દિવસ ઉપકારની કદર કરી શકે નહીં. એક સંન્યાસી એકવાર એક તળાવના કિનારેથી ચાલ્યા જતા હતા, ફરવા નીકળ્યા હશે તળાવના કિનારા ઉપર ફરતા ફરતા જતા હતા. એટલામાં અચાનક એમની નજર પડી તળાવની અંદર જે પાણી હતું, એ પાણીના કિનારા ઉપર, પાણીને જ્યાં પૂરું થતું હતું ત્યાં ધાર ઉપર એક વીછી ત્યાં આગળ આમ ચાલતો હતો. પણ કાદવ અને કિચડવાળીએ માટીમાં ચીકણી માટીના કારણે વીછી આમ સરકી જાય છે પાણીની અંદર અને પાણીમાં ખેંચાઈ જવાના કારણે બહાર નીકળવાની મહેનત કરે છે પણ નીકળી શકતો નથી. ત્યારે પેલા સંન્યાસીને દયા આવે છે કે બિચારાને બહાર નીકળવું છે પણ નીકળી શકતો નથી.
तरत ज पोते नीचे उतरे छे। नीचे उतरी ने संभाली ने पानी माथी वीछी ने आम बार काढ़े छे। तरफड़िया मारता वीछी ने पानी माथी बार काढ़वा माटे जारे हाथ ऊपर ले छे, पण आ तो वीछी जेवो हाथ लाग्यो के ठक दईने एने तो डंख दीधो एटले तरत ज आम थई गयो हाथ, अने छतां एकदम आम बाजू ऊपर नाख्यो वीछी ने, ते वळी पाछो माटी ऊपर पड्यो। पण वळी ए चीकणी माटी हती, हजी सन्यासी आम बहार निकळे एटलामां तो वळी पाछी ए चिकासमां वीछी पाछो सरकी गयो ने पाणीमां पड्यो। वळी एने तरफड़तो जुए छे ने सन्यासी ने पाछी दया आवे छे, कर बिचारो पाछो सरकी गयो। वळी उतरे छे, अंदर जाय छे, हाथ नाखीने ने बहार काढी दे, तरत वीछीए डंख मार्यो एक वार बे वार, वीछी डंख मारवानुं छोड़तो नथी, अने पेला सन्यासी ने बहार काढवानी वात मुकता नथी। बे वार त्रण वार पांच वार थयुं, सन्यासी नी साथे एमनो एक चेलो हतो, एने जोयुं के मारा गुरु केटलो उपकार करे छे, करुणाथी एक प्रवृत्ति करे छे, अने पेलो एने डंख ज दीधा करे छे, बळतराज उभी कराव्या करे छे, એટલે હવે એનાથી રેવાયું ને એના ગુરુની વેદના એનાથી જોઈ જતી નથી। એક એક ગુરુદેવ ચાલો ને એને મરવા દો ને પાણીમાં, તમે એને બચાવવાની મહેનત કરો છો, એ નાલાયકને કોઈ કદર નથી, અને ઉપરથી તમને ડંખ મારે છે તો એને મરવા જ દો, શું કામ પણ એની પાછળ નકામા પડ્યા છો, ચાલો આપણે આપણા રસ્તે પડો। ત્યારે પેલા સંન્યાસી જવાબ આપે છે કે ભાઈ ડંખ દેવો એ એનો સ્વભાવ છે, ડંખ દેવો એનો સ્વભાવ છે, એ જો એનો સ્વભાવ નથી છોડતો, એક નીચી જેવો પ્રાણી એ એનો સ્વભાવ ન છોડે તો આપણાથી આપણો સ્વભાવ કેમ છોડાય, ડંખ દેવો એ એનો સ્વભાવ છે અને કરુણા કરવી એ આપણો સ્વભાવ છે। સંત જો કરુણા નહીં કરે તો કોણ કરશે? અપરાધીની ઉપર પણ ઉપકાર કરવા, અપકારીની ઉપર પણ ઉપકાર કરવા, અને અપરાધીને પણ કરુણાના પવિત્ર જળથી પાવન કરવો એ સંતોનો સ્વભાવ છે, એ એનો સ્વભાવ નથી છોડતો તો આપણે આપણો સ્વભાવ શા માટે છોડવો જોઈએ? વાંધો નહીં, દુર્જન કોઈ દિવસ દુર્જનતા એનો સ્વભાવ છે છોડે નહીં। વિનય વિજયજી મહારાજે એ ઉપમા આપી છે આ શરીરને, કે આ શરીર એ પણ એક એવા દુર્જન જેવું છે કે તમે એની ઉપર ગમે એટલા ઉપકારો કરો પણ એ ઉપકારોની કદર કોઈ દિવસ કરી શકશે નહીં, એ એની દુર્જનતા બતાડશે બતાડશે ને બતાડશે। આ શરીરની ઉપર કેટલા ઉપકારો કર્યા, જિંદગીનો કેટલો સમય આ શરીરને માટે કાઢ્યો, આ શરીરને સ્વસ્થ રાખવા માટે, શરીરને સ્વચ્છ રાખવા માટે અને શરીરને સુંદર દેખાડવા માટે આપણી જિંદગીના કેટલા કલાકો આપણે એની પાછળ કાઢ્યા હશે? સ્વસ્થ રાખવા માટે એને ખાવા પીવાનું અને ઊંઘવાનું પૂરું પાડ્યું, સ્વચ્છ રાખવા માટે રોજ બે ટાઈમ એને નવડાવવાનું અને હાથ પગ મોં ધોવાનું પ્રવૃત્તિઓ ચાલુ રાખી, એ માટે જાત જાતના સાબુ પરફ્યુમ્સ અનેક વસ્તુઓ એ બધાનો ઉપયોગ કરતા રહ્યા, એને સુંદર બનાવવા માટે કેટકેટલા સુંદર વસ્ત્રો ગરેણાઓ આભૂષણો એ બધાથી એને શણગારવાના પ્રયત્નો કર્યા। આની પાછળ તનની મનની ધનની અને જીવનની કેટલી શક્તિઓ આપણે કામે લગાડી એનું કોઈ દિવસ આપણે ગણિત માંડ્યું છે કરું? પણ આટલું જ એને સ્વસ્થ રાખવા માટે આટલા બધા પ્રયત્નો કર્યા એ શરીર એની દુર્જનતા છોડે ખરું? કે તમે મને સ્વસ્થ રાખવા માટે આટલા બધા પ્રયત્નો કર્યા છે તો હવે હું પણ તમને વધુ ને વધુ મદદ તો કરીશ જ, પર્યુષણ આવ્યા છે ને તમારે તપશ્ચર્યા કરવી છે, વાંધો નહીં ઝુકાવો, હું તમને ઢીલા નહીં પડવા દઉં, સાથ આપીશ, આડાઈ નહીં કરું। કોઈ તૈયારી ખરી એની? ના, એ તો એની દુર્જનતા છોડવાનું જ નહીં, એને તમે બે દાડા ખાવાનું ના આપ્યું એટલે કહે છે કે હું તો લાંબુ થઈને સુઈ જઈશ, હું તને સપોર્ટ નહીં કરું, હવે તું વ્યાખ્યાનમાં ન જઈ શકે, હવે તું નિરાંતે પ્રતિક્રમણ ન કરી શકે, હું તને એવો ઢીલો કરી નાખું તું કાંઈ કરી જ ન શકે, હું તારા સહયોગમાં નહીં રહું, તારે મારી ખાતર બધું કરવાનું। શરીર એનો સ્વભાવ છોડતો જ નથી। વિનય વિજયજી મહારાજ કહે છે કે આ શરીરને એના સાચા સ્વરૂપમાં ઓળખી લો તો એની ઉપર ખોટી આસક્તિઓ વધશે નહીં તમારી, અને એ આસક્તિના કારણે આ શરીર દ્વારા ન કરવાના કામો કરવા માટે કે પાપ બંધનો કરવા માટે તમે કદાચ તત્પર નહીં બની શકો, પછી તમારે જાગૃત બની જ જવું પડશે કે નહીં આ શરીર આવું તો હવે સાવધાનીથી તેની સાથે વર્તવા દો, એ સ્વસ્થ શરીર સદાય સ્વસ્થ રહેવાનું નથી। આ એનો સ્વભાવ જ એવો છે કે પોતે તો સ્વચ્છ નથી પરંતુ એના સંપર્કમાં જે કોઈ સ્વચ્છ વસ્તુઓ આવે એને પણ એ અસ્વચ્છ બનાવનાર છે। આ શરીરનો સ્વભાવ કેવો, એ અસ્વચ્છને સ્વચ્છ બનાવે કે સ્વચ્છને અસ્વચ્છ બનાવે? સરસ ધોયેલા ઇસ્ત્રી ટાઈટ કરેલા ચોખ્ખા કપડાં તમે સવારે પહેરો
પણ આ શરીરનો સંપર્ક એ સ્વચ્છ કપડાને થયો એટલે સાંજે એ કપડા કેવા પાછા પરસેવાની ગંધ મારતા, અનેક ડાગા ડૂબીથી ખરડાયેલા, સાવ ચીમળી ગયેલા, અનેક સળ અને કરચડીઓ પડી ગયેલા કે તમારે કોઈ મીટિંગમાં જવું હોય તો એ કરીને જવાનું મન ન થાય, સાંજે જ વળી પાછા બદલવા પડે. સવારના આટલા સરસ મજાના કપડા અડધા દિવસની અંદર આવા કોણ કરી નાખ્યા? ક્યાંથી આ પરિવર્તન આવી ગયું? શરીરનો સ્વભાવ જ એવો છે કે એ પોતે સ્વચ્છ વસ્તુઓને પણ અસ્વચ્છ બનાવે. એક બહુ સરસ એક ઠેકાણે એક ચિંતકે ઉપમા આપી હતી આ શરીરને કે આ શરીર એક કારખાનું છે, પણ દુનિયા કરતાં જુદી જાતનું કારખાનું. દુનિયાભરના કારખાના તમે જોઈ આવો, દુનિયાનું કોઈ પણ કારખાનું જોવા જઈશું તો એમાં જયારે કાચો માલ દાખલ થાય ત્યારે કેવો હોય? તદ્દન ખરાબ. અને પ્રોડક્ટ થઈને માલ જયારે બહાર નીકળે ત્યારે કેટલો અપ ટુ ડેટ. કોઈ કાગળની મિલ જુઓ કે બીજા કોઈ કારખાનાઓ જુઓ, ગમે તે જુઓ, એમાં જયારે કાચું મટીરિયલ બધું આવતું હોય છે, કચરા પટ્ટીઓ જેટલી આવતી હોય, કારખાનાની અંદર જયારે માલ દાખલ થાય છે ત્યારે કેવો હોય છે? કાગળની મિલો જોઈ છે, બૂચા, કચરા, પ્લાસ્ટિકના કટકા, ગમે તેવી ગંદી વસ્તુઓ, આ બધું હોય. એ બધું જયારે અંદર દાખલ થાય ને એનો માવો થઈ જાય, અને માવો થઈને અપ ટુ ડેટ જયારે કાગળ થઈને બહાર નીકળે ત્યારે કારખાનામાં માલ દાખલ થાય ત્યારે એકદમ ખરાબ હોય છે, અને પ્રોડક્ટ થઈને જયારે બહાર નીકળે છે ત્યારે એકદમ અપ ટુ ડેટ ને સુંદર હોય છે. દુનિયાભરના કારખાનાઓ આવા, આ એક જ શરીર એક એવું કારખાનું છે કે જેમાં માલ દાખલ થાય ત્યારે બહુ અપ ટુ ડેટ હોય, અને પ્રોડક્ટ થઈને બહાર નીકળે ત્યારે બધા દુનિયાભરના કારખાનાઓ કરતા આ કારખાનું જુદું. આમાં માલ નાખો ત્યારે કેવો હોય? કંદોઈને ત્યાંના સો કેસમાં પડેલી મીઠાઈ એ તમે લાવો અને અહીં કારખાનામાં નાખો ત્યારે હાથમાંથી મોઢામાં જાય ત્યારે બરફી કેવી હોય, અને એ બરફીનું રૂપાંતરણ થઈ જાય પછી કેટલું વિચિત્ર કારખાનું કે સારામાં સારી ચીજને પણ ખરાબમાં ખરાબ બનાવી દે, એકદમ જોવી પણ ન ગમે, અડવી પણ ન ગમે, એવી ખરાબ વસ્તુ બનાવનારી જો કોઈ શક્તિ હોય તો તે આ શરીર છે, કે એના સંપર્કમાં સારી ચીજ આવે તો એ ખરાબ થઈ જાય. દુનિયાભર કરતા ઊંધું આ કારખાનું. અને માટે ગુની વિજયજી મહારાજ કહે છે કે આ શરીરને ઓળખી લે, એમાં બહુ આસક્ત બનવા જેવું નથી, એને બહુ લાલન પાલન કરાવીને એને ઉન્મત્ત બનાવવા જેવું નથી. આ શરીર એક સાધન છે, સાધન તરીકે એને સાચવી લેજો, પણ એની અંદર પાગલ બનતા નહીં તમે. જો એ પાગલપણું આવ્યું તો મુસીબત ઉભી થઈ જશે, અને આ આસક્તિને તોડવા માટે બીજું કંઈ કરતા ના આવડે તો સતત આ એક જ વિચાર કરવાનો કે આ શરીરનું સ્વરૂપ કેવું, સ્વભાવ કેવો, કે જે આવી જાતનું કારખાનું છે. વિનોબાજીએ એક ઠેકાણે લખ્યું છે કે માણસને વૈરાગ્ય જગાડવો હોય તો બીજું કંઈ કરવાની જરૂર નથી, માત્ર રોજ સવારે મળનું દર્શન કરતા જો માણસ શીખી જાય તો પણ એને વૈરાગ્ય આવી જાય. મળનું દર્શન, વિનોબાજીએ લખ્યું છે કે મળનું દર્શન કરતા શીખો, માણસ મળ જુએ પોતાનો તો પણ એને ખ્યાલ આવી જાય કે આ શું છે, શેનું પરિણામ છે, આ પદાર્થ એક વખત કેવો હતો, થોડાક જ કલાકો પછી શું થઈ ગયું, અને આટલું બધું વિપરીત પરિણામ લાવનાર જેના સંગના કારણે આ પરિસ્થિતિ થઈ છે, એવા આ શરીરની અંદર મોહાવા જેવું શું છે, આસક્ત બનવા જેવું શું છે, માત્ર બહારની ચમક દમક સિવાય બીજું દેખાય છે શું આમાં? પણ માણસને મળના પણ દર્શન કરતા નથી આવડતા. કોઈ દિવસ એનું એ ચિંતન કર્યું છે? એ ચિંતન કર્યું હોત તો શરીરની આસક્તિ ચોક્કસ થોડી ઘણી તો ઓછી થઈ ગઈ હોત. જે કોઈ સાધક આત્માઓ સાધનાના માર્ગે આગળ વધ્યા છે કે સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, એ દરેકના જીવનની અંદર આપણે જોવા જઈશું તો આવા જ કંઈક તત્વબિંદુઓ અને તત્વચિંતનો કામ કરી ગયા છે. એમને વાસ્તવિકતાનું દર્શન કરતા આવડ્યું હતું, આપણને જગતની કોઈ પણ વાસ્તવિકતાનું દર્શન કરતા નથી આવડતું. આપણે આત્માને પણ એના સાચા સ્વરૂપમાં નથી ઓળખી શક્યા, અને એ આત્મા જે દેહમાં રહે છે દેહને પણ એના સાચા સ્વરૂપમાં ઓળખી નથી શક્યા. માટે જ બધી ગરબડો ઊભી થઈ ગઈ છે. બધા દર્શનો આપણા અપૂર્ણ દર્શનો છે, અધૂરા દર્શનો છે, ઉપર છલ્લા દર્શનો છે, અને માત્ર બાહ્ય દર્શનો છે. આંતરદર્શન કરતા શીખવું પડશે. કોઈ પણ વસ્તુનું આંતરદર્શન કરતા શીખો. સંસારના તમામ પદાર્થો એવા છે, અને આ શરીર પણ એવું છે કે જે સતત પરિવર્તનશીલ છે, એવા પરિવર્તનશીલ એવા પદાર્થોમાં અને પરિવર્તન પામતા જતા એવા દેહમાં ક્યાંય આસક્ત થવા જેવું નથી. જેને
पदार्थनी परिवर्तनशीलता आ तत्वज्ञान समझ में आई जाए एने कोईपण परिस्थिति अकड़ी सके नहीं, कोईपण परिस्थिति एने ललचावी सके नहीं के मूर्छित मोहित करी सके नहीं। सुबुद्धि नामनो एक मंत्री हतो, राजानो मुख्यमंत्री, बहु कुशल, बहु होशियार, राजा ने एनी उपर खूब खूब प्रेम, गमे त्या जाए राजा एनी साथे ने साथे राखे। एक वक्त राजा एक सवारी उपर निकळ्या छे, फरवा माटे निकळ्या छे, अनेक कारभारीओ साथे छे, बधानी साथे ने साथे ज राजा आगळ ने आगळ वधता जाय छे। सुबुद्धि मंत्री पण भेगो छे, गामनी बहार निकळी गया दोर दोर, अने गामनी बहार एक नीक वहती थी, आखा गाम नु गंदू पानी एमां भेगो थतो तो ए गंदा पानी ने वही जती लई जती, एक नीक गटर चाली जती थी, एटलु बधु गंदू पानी हतो ने एवी भयंकर दुर्गंध मारतो हतो। ज्यारे राजानी सवारी त्यां आगळ पहोंची एटले खुद राजा एना बधा कारभारीओ बधाए नाके रूमाल दई दीधा के आहा माथू फाड़ी नाखे एवी दुर्गंध छे। सुबुद्धि मंत्रीए पण आ रूमाल दई दीधो, पण पेला कारभारीओ थी तो आ दुर्गंध सहन नथी थती। एक पछी एक बधा बोले छे अरे गजब करी नाख्यो, पण शू वास मारे छे, आहा केटलो गंदो पाणी छे, माथू फाटी गयू, कोई कंईक बोले छे, कोई कंईक बोले छे, बधाए पाणी ने माटे अभिप्रायो आप्या। सुबुद्धि मंत्री एक अक्षर बोलतो नथी। राजा ने एम कही तो कि आ बधा कारभारीओ ने आ दुर्गंध सहन नथी थती ने अभिप्राय आपे छे, आ सुबुद्धि मंत्री केम कंई बोलता ज नथी। एटले राजाए तरत ज कीधुं कि मंत्रीश्वर तमे केम आजे कंई मौन देखाओ छो, कंई बोलता नथी। इमनी चढ़ती सहन न करी सकता है केटलाक माणसो हता। एक कारभारी ने एम थई गयुं कि अत्यारे हवे मौको मळी गयो छे बराबर, एटले तरत ज एने टोणो मार्यो कि नहीं नहीं राजा ने तो एवुं छे ने माणस ने गंध आवती होय तो बोले ने, मने एम लागे छे कि एमनुं कंई नाक गुठ्ठुं थई गयुं होवुं जोईए, नहीं तो आवी दुर्गंध कोई माणस सहन न करी शके। त्यां तरत बीजो एक कारभारी कहे छे ना ना एवुं नथी, आ तो ए जैन खरा ने एना जैन धर्म नी अंदर निंदा करवानी ना पाड़ी, एटले गंदा पाणी नी निंदा न कराय एनाथी। केम मंत्री सर साचुं ने, तमारे तो राग नहीं करवाना, द्वेष नहीं करवाना, तमारो जैन धर्म बहु जीव, अने एम करीने एने जैन धर्मनी टिखर उड़ाड़ी। मंत्रीश्वर ने एम थई गयुं कि अत्यारे आ बधा तोरमां छे, अने राजा पण अत्यारे फरवाना मूळमां ने धूनमां छे, अने अत्यारे मारी कोई साची वात कोई समझवानुं नथी, अवसर एवा पण आने जैन धर्मनी निंदा करी ए मारथी सहन न थाय, माटे अवसरे तो मारे बतावुं ज पड़शे। एटले सांभळी लीधुं, अत्यारे तो सांभळ्युं न सांभळ्युं कर्युं, चुपचाप आगळ वधे छे। एने नक्की करी लीधुं कि हवे एक दिवस आ बधा कारभारीओने बताड़ी न दू तो मारूं नाम सुबुद्धि मंत्री ली। सवारी पूरी थई गई, बधा पोतपोताना घरे चाल्या गया। बीजे दिवसे सुबुद्धि मंत्रीए पोताना अंगत खानगी माणसोने मोकलीने जे गटरनो पाणी गंध मारतो हतो अने गंधातो हतो तद्दन गंदु, ए ज गटरनुं पाणी एक माटलामां भरीने मंगायुं, मोटुं माटलुं, अने सुबुद्धि मंत्रीए नक्की कर्युं कि आ पाणी राजाने ने बधा कारभारीओने पीवड़ावुं नहीं तो मारुं नाम नहीं, अने एवुं पीवड़ावुं के बधा बे मोढेना वखाण करे। मारे एमने बतावुं छे कि जैन धर्मनुं तत्वज्ञान शुद्ध छे। पाणी मंगावी लीधुं, गुप्त पोताना महलनी अंदर नीचे भोयरामां एनी उपर एने प्रयोगो शुरू करी दीधा। फटकड़ी वगैरह द्रव्यो मंगाव्या अने ए फटकड़ी एमां नाखीने, फटकड़ीनुं काम एवुं माटीवाळुं दोहरायेलुं गंदु पाणी होय तमे एमां सहेज फटकड़ी नाखो तो बधो कचरो नीचे बेसी जाय, पाणी ચોખ્ખું થઈ જાય। आ थी सके गमे एवं गंदु पानी हो माटीवाड़ू एने चोखू करव तो मत एक फटकड़ी जो आटली। अमे लोग अमार घनीवार करव पड़े, गामड़ाओं में विहार करता गया हुई है, कोई तड़ावना के एवं दौड़ेला बदा गंदा पानी आए उकाड़ी ने लोग वेरावे, पर माटीवाड़ू दौड़ेलू पानी हो तो ख्याल आ जाए कि बड़ी माटी ने कचरो है अंदर। तो वक्त अमे करिए थोड़ी फटकड़ी राखी, फटकड़ी नाखी दी है परात्मा एटले बधी माटी नीचे बेसी जाए, काच जेवुं पाणी ચોખ્ખું થઈ જાય। पेला सुबुद्धि मंत्रीए आ गटरना गंदा पाणी ने फटकड़ी वगैरह द्रव्यो नाखीने एकदम ચોખ્ખું કરી નાખ્યું, અને એ પછી જીણી પણ રજ હજી એમાં કોઈ રહી ન જાય, મોટો મોટો કચરો તો બધો નીકળી ગયો, ગાળી નાખ્યું, કચરો કાઢીને પછી માટી બેસાડી દીધી, પછી એને સાત માટલા ગોઠવ્યા, એકની ઉપર બીજું, બીજાની ઉપર ત્રીજું, ત્રીજાની ઉપર ચોથું, એમ સાત માટલા, અને તદ્દન નવા માટલા છિદ્રો વાળા કે જેમાંથી પાણી જમ્યા જ કરે, જમ્યા જ કરે, અને એમાં
સૌથી ઉપરના સાતમા માટલાની અંદર એને પેલું ગટરવાળું ફટકડીથી ચોખ્ખું કરેલું પાણી નાખ્યું, પાણી અંદર આવ્યું, એ બીજામાંથી ત્રીજામાં આવ્યું, ત્રીજામાંથી ચોથામાં આવ્યું, ગળતું જાય છે, ગળતું જાય છે, ટપક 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 પાણી ટપકતું જાય, ગળતું જાય, ચોખ્ખું થઈ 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 નીચે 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 આવતું જાય. સાતમા માટલામાં તો એકદમ ચોખ્ખું પાણી. હવે એની ઉપર એને તરત જ સુગંધી દ્રવ્યો નાખ્યા, એસન્સ નાખ્યા, મધુર દ્રવ્યો નાખ્યા અને એવું સરસ મજાનું શરબત બનાવ્યું, એમાંથી એને પીણું બનાવ્યું, તૈયાર કર્યું. પછી મંત્રી પોતે ચાખે છે, અદભુત સ્વાદ, ઉચ્ચ દ્રવ્યો નાખીને સરસ મજાનું શરબત બનાવ્યું છે. અને સુબુદ્ધિ મંત્રીએ પોતાના ઘરમાં પોતાનો પોતાના દીકરાનો કોઈક જન્મદિવસનો પ્રસંગ આવતો હતો, એ નિમિત્તે એક ભોજન સમારંભ ગોઠવ્યો, રાજાને આમંત્રણ આપ્યું, બધા કારભારીઓને આમંત્રણ આપ્યું, બધા કારભારીઓને આમંત્રણ આપ્યું છે, રાજા પણ આવ્યા છે, બધા જમવા માટે બેઠા છે, સુંદર મજાની ભોજન સામગ્રી પીરસાય છે.